હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. દિવાળીના તહેવાર આવવાના હવે ગણતરીના દિવસો બાકી છે. તહેવારમાં દરેકના ઘરે ફરસાણ અને મીઠાઈઓ તો જોવા મળશે, પણ શું તમારે બહારની મીઠાઈ ના લાવવી હોય અને ઘરે સરળતાથી ને ફટાફટ બનાવી શકાય એવી ટેસ્ટી અને હેલ્ધી દૂધીના હલવાની રેસીપી લઈને આવી છું. તો દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા 700 ગ્રામ જેટલી દૂધી લીધી છે, 500 ગ્રામ દૂધ લીધું છે, 100 ગ્રામ મિલ્ક પાવડર, 2 ચમચા ઘી, 1 બાઉલ ખાંડ અને કાજુ બદામના ટુકડા લીધા છે. તો અહીંયા મેં એક કઢાઈ લીધી છે, એમાં આપણે દૂધ રેડીશું. દૂધ ગરમ થઈ ગયા પછી એમાં આપણે છીણેલી દૂધી એડ કરીશું. દૂધીને મેં પહેલેથી જ છીણી લીધેલી છે. દૂધીને છીણતા પહેલાં તેને ચાખી લેવી, કેમ કે દૂધી ઘણીવાર કડવી પણ નીકળે છે, એટલે હલવો બનાવતા પહેલાં દૂધીને ચાખવી જરૂરી છે. દૂધી અને દૂધ બરાબર હલાવતા રહેવાનું, કેમ કે મિક્સર નીચે ચોંટી ના જાય એના માટે સતત હલાવતા રહેવાનું. દૂધ બરાબર ઘટ થઈ ગયા પછી એમાં મિલ્ક પાવડર ઉમેરવાનું, પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દેવાનું. પછી એમાં થોડી ખાંડ એડ કરવાની. ખાંડ એડ કર્યા પછી તેને બરોબર હલાવવાનું, કેમ કે ખાંડનું પાણી વરે એટલા માટે એને સતત હલાવતા રહેવાનું. અહીંયા મેં મિલ્ક પાવડર લીધો હોવાથી ખાંડનું પ્રમાણ ઓછું રાખ્યું છે, પણ જો તમે તમારી રીતે જેમ ગળ્યું ખાતા હોય એ રીતે તમે ખાંડ લઈ શકો છો. ખાંડ ઓગળી ગયા પછી બધું મિક્સર ઘટ થઈ જશે. પછી 2 ચમચા ઘી નાખવાનું. પછી એમાં થોડા કાજુ બદામના ટુકડા એડ કરીશું. પછી બરોબર હલાવી દેવાનું. મેં અહીંયા દૂધીના હલવામાં ફૂડ કલરનો ઉપયોગ કર્યો નથી. જો તમારે ફૂડ કલરનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. તો જુઓ, અહીંયા દૂધીનો હલવો બનીને કેવો રેડી થઈ ગયો છે. પછી મેં એક બાઉલમાં દૂધીનો હલવો કાઢી લીધો. હવે દૂધીના હલવા ઉપર કાજુ બદામના ટુકડાથી ગાર્નિશિંગ કરીશું. તો દિવાળીના તહેવારોમાં ખવાય એવો સ્વાદિષ્ટ ડ્રાયફ્રૂટ હલવો તૈયાર થઈ ગયો છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કોમેન્ટ કરીને જણાવજો કે મારો દૂધીનો હલવાની રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.